પાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસના કામોને બહાલી આપવામાં આવી. માંડવી શહેર ખાતે માંડવી નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભા 2020 અને 2021ના બજેટના અનુસંધાને અને વિકાસના કામોને બહાલી આપવામાં આવે તે હેતુથી રાખવામાં આવી હતી, જેમાં જુદા જુદા વોર્ડમાં રોડ, રસ્તા, ગટર, પાણી જેવા મુદ્દાઓ પર આ સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી અને તેમની રજૂઆતને ધ્યાને લઈને તેઓને પણ બહાલી આપવામાં આવી હતી. તો આ સભામાં NRCના મુદ્દાનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો તેવું માંડવી નગરપાલિકાના વિપક્ષી નેતાએ જણાવ્યું હતું. આમ આ સામાન્ય સભામાં લોકોએ પોતાની અનેકો મુદ્દે રજૂઆતો કરી હતી. રફીક શેખ, માંડવી નગરપાલિકા વિપક્ષ નેતા. આજે માંડવી નગરપાલિકા સામાન્ય સભા હતી 2020-21ના બજેટના અનુસંધાને અને જે વિકાસના કામોને બહાલી આપવાની હતી એના અનુસંધાને. માંડવીના અંદર વિકાસના કામો, માંડવીના નવે વોર્ડમાં જુદા જુદા વોર્ડોમાં વિકાસના કામોને, રોડ, રસ્તા, ગટર, પાણી, સેનેટરી વિભાગના કામોને એને બહાલી આપવામાં આવી. ચીફ ઓફિસરની હાજરી ટાણે ચીફ ઓફિસરનો રિપોર્ટ મેં જોયો આવીને 10:15 વાગે. એમને રિપોર્ટ દઈ ગયા છે એમને ગેરહાજરીનો. NRC મુદ્દે અમે વિરોધ કર્યો છે કે અત્યારે ભારતના અંદર મુસ્લિમ નાતી સિવાય NRCનો જો નિયમ લાગુ પડ્યો છે CAAનો, એનો કોંગ્રેસ પક્ષે રાષ્ટ્રીય લેવલથી જ એનો વિરોધ કર્યો છે. કેમ કે NRC મુદ્દો ખાલી મુસ્લિમ પૂરતો નથી, આને ભ્રમ ફેલાવવામાં આવે છે. NRCના મુદ્દા માટે જે ડોક્યુમેન્ટો ભેગા કરવાના છે તે ભારતમાં આપણા બાપદાદા જન્મ્યા હશે 1950 પાછળના, એ ડોક્યુમેન્ટો આજે ભારતના 70% નાગરિક એવા હશે જેમના પાસે આ ડોક્યુમેન્ટો હાજર નહીં હોય. અને કોંગ્રેસ પક્ષે આજે સામાન્ય સભામાં ઠરાવ હતો તો કોંગ્રેસ પક્ષે એનો વિરોધ કર્યો છે. વિરોધ પક્ષે અમે એમને સત્તા પક્ષ વાળા એમને ઠરાવ કર્યો અને અમે એનો વોકઆઉટ કર્યો. અમે વોકઆઉટ કરીને બહાર નીકળી ગયા, અમે ઊભા થઈ ગયા કોંગ્રેસના તમામ કાઉન્સિલો. વિકાસના કામમાં તો આ દરખાસ્ત કરવામાં આવી છે બહાલી, તો હવે જેની સાની હાલી આ તો એક દરખાસ્ત છે સરકાર શ્રી સામે કે વિકાસના કામોની મંજૂરી બહાલી માટે રોકાઈ, મંજૂરી માટે મુકાય છે. મારું નામ છે બાલુભાઈ સિજુ, માંડવી નગરપાલિકા વિપક્ષ ઉપનેતા અને મેસરી સમાજનો પણ એક નાનો એક અગ્રણી પણ છું. આજનો વિવાદ એ છે કે સંવિધાનમાં બિન સમાજ સમાજ હોવા છતાં દલિત અને આપણે મુસ્લિમને ખોટો ટાર્ગેટ બનાવવામાં આવે છે. NRC જો લાગુ કરવું હોય તો સમગ્ર સમાજ સાથે હેડી મેળીને રહેવું જોઈએ. અમે દલિત અને મેસરી સમાજ કચ્છ વતી હું એમ કહેવા માંગુ છું, જો ગુજરાતના PM સાહેબ જો એમ કહેતા હોય, CM એમ કહેતા હોય કે કચ્છના અને ગુજરાતના મેસરી મેઘવાળ સમાજ એ પણ શરણાર્થીઓ છે. અમે તો મૂળ નિવાસીઓ છીએ, અમે મૂળ અમારો હક છે. તે દાદા CM આવા શબ્દ વાપરતા હોય અને દલિત અને જો મુસ્લિમનો ટાર્ગેટ બનાવતા હોય તો એના માટે અમારો વિરોધ છે. દરેક મૈસરી મેઘા સમાજે પણ વિરોધ કર્યો છે, એનો પણ પૂરો મુસ્લિમે પણ વિરોધ કર્યો છે, એનો પણ પુરાવો કરી દીધો છે. તે છતાં પણ કાંઈ મગનું કામ કરતા નથી. આજની જે સામાન્ય સભામાં જે અમારી સમાજ ઉપર ખોટો જે ટાર્ગેટ બનાવવામાં આવે છે અમને આ વિરુદ્ધ છે. એટલા માટે અમે આજે સામાન્ય સભામાં વિરોધ કર્યો છે. અગર સમગ્ર સમાજ સાથે બેસી કરીને કદાચ NRC મંજૂર કરતા હોય તો અમને મંજૂર છે, નહીં તો અમે આ વાતો મંડાવશું અને લડત કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.